કાલે તાપમાન વિશે શીખેલા હતા. તો હવે આજે આપણે ખરેખર રસાયણ વિજ્ઞાનની અંદર પ્રયોગશાળા હોય કે પછી રસાયણ વિજ્ઞાનની થિયરી હોય એની અંદર સામાન્ય રીતે આપણે ગણતરી કરતા હોઈએ છીએ અને એ ગણતરીની અંદર જે કંઈ જવાબ લાવતા હોઈએ છીએ એ અર્થપૂર્ણ અને ચોકસાઈપૂર્વકની ગણતરી હોવી જોઈએ. તો એના માટે ખરેખર માપનમાં અનિશ્ચિતતાનો જે મુદ્દો આપેલો છે તો એની અંદર પેટા પ્રકાર આપણને ખાસ કરીને આપેલો છે અને એ પોઈન્ટ છે ખાસ કરીને વૈજ્ઞાનિક સંકેત. તો સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ પણ સંખ્યા આપેલી હોય એ કોઈ પણ સંખ્યાને તમારે n × 10⁻n જેને આપણે વૈજ્ઞાનિક સંકેત તરીકે ઓળખાવી શકાય એ સ્વરૂપમાં ગોઠવવું જોઈએ. તો હવે પ્રશ્ન એ થાય કે સ્મોલ n છે શું? તો એ ધન કે ઋણ પૂર્ણાંક સંખ્યા આપણને પ્રાપ્ત થતી હોય અથવા શૂન્ય સંખ્યા પણ આપણે લખી શકીએ અને કેપિટલ N એ 1 અને 9.99 ની વચ્ચે આવતી સંખ્યા છે, આપણે એવું ધ્યાનમાં રાખીશું. તો એના માટે આપણે ઉદાહરણોની સમજ મેળવીએ. દાખલા તરીકે આપણી પાસે 232.508, તો એને વૈજ્ઞાનિક સંકેતમાં લખવું હોય તો કેવી રીતે લખી શકાય? તો 2.32508 × 10⁻². કઈ રીતે સમજ્યા? તો પોઈન્ટની આગળ 3 સંખ્યા છે, 3 આંકડાઓ છે, તો એમાંથી એક આંકડાને રહેવા દેવાનું એટલે બે આંકડાને જમણી બાજુ ખસેડીએ છીએ એટલે 10⁻². એવી રીતે 67.32 છે, તો એમાં પોઈન્ટની આગળ ડાબી બાજુ બે આંકડા છે, તેમાંથી એક આંકડાને ખસેડવાનો એટલે 10⁻1. એવી રીતે 0.00016 એટલે પોઈન્ટ પછીની સંખ્યા ટોટલ 5 છે એટલે 10⁻⁵ લખાવવું જોઈએ, પરંતુ 1.6 લઈએ છીએ એટલે 1.6 × 10⁻⁴ આપણને આન્સર પ્રાપ્ત થતો જોવા મળે. એવી રીતે 0.0016 ટોટલ આંકડાની સંખ્યા બસ એ 4 આપેલી છે એટલે 1.6 × 10⁻³ આપણને મળે. એવી રીતે 0.52 તો 5.2 × 10⁻⁻1 આપણને એનો આન્સર પ્રાપ્ત થતો જોવા મળે. તો આ રીતે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યાને આપણે વૈજ્ઞાનિક સંકેતમાં એટલે કે ઘાતાંકીય સ્વરૂપે આ રીતે આપણે ગોઠવી શકીએ છીએ. તો આ સંખ્યા જે છે એ સંખ્યાનો તમે ગુણાકાર કે ભાગાકાર કરો, સરવાળો કે બાદબાકી કરો તો પણ આ નિયમ લાગુ પડતો જોવા મળે. માની લો કે આપણે ગુણાકાર વિશે સમજીએ. 5.6 × 10⁵ × 6.9 × 10⁸ આ બે સંખ્યા છે અને હવે આ બે સંખ્યાને તમે ખાસ કરીને 5.6 × 6.9 એ બે સંખ્યા લઈ લો. 10⁵ × 10⁸ એટલે 10⁻13 થઈ જાય. આ બેનો ગુણાકાર 38.64 મળે. તો એક અંકને ખસેડીએ એટલે 3.864 × 10⁻14 એક અંક ખસેડીએ છીએ એટલે 10⁻14 થઈ જશે. એવી રીતે ગુણાકાર માટે બીજી સંખ્યા છે 9.8 × 10⁻² મલ્ટીપ્લાય 2.5 × 10⁻6. તો અહીંયા પણ 9.8 × 2.5 અને સંખ્યાને ભેગી કરીએ તો 10⁻² × 10⁻6 એટલે 10⁻8 થઈ જશે. તો 24.50 છે, તો એક અંકને ખસેડી એટલે 10⁻1 ઉમેરાય એટલે 2.45 × 10⁻7. એવી રીતે ભાગાકાર માટેની વાત કરીએ તો 2.7 × 10⁻³ ડિવાઇડેડ બાય 5.5 × 10⁻4. તો 2.7 ડિવાઇડેડ બાય 5.5 મલ્ટીપ્લાય 10⁻³ into 4 એટલે 10⁻7 થાય. તો 0.4909 × 10⁻7. તો હવે એક આંકડાને ખસેડી લઈએ તો 4.909 × 10⁻8 આપણને એનો આન્સર પ્રાપ્ત થતો જોવા મળે. તો આ સાની સમજ થઈ ગુણાકાર અને ભાગાકાર માટેની બાબત. તો સરવાળા બાદબાકીમાં પણ આ જ નિયમ લાગુ પડતો હોય છે. તો 6.65 × 10⁻4 પ્લસ 8.95 × 10⁻3. તો હવે સમજો આ 10⁻4 ના બે ભાગ પાડ્યા 10⁻3 × 10⁻1. કેમ? કારણ કે 10⁻3 એ નાની સંખ્યા છે એને આપણે કોમન કાઢી લઈએ. તો હવે 6.65 × 10⁻1 પ્લસ 8.95 તો આપણને મળશે આ 6.65 મલ્ટીપ્લાય 10 કરો એટલે 66.5 પ્લસ 8.95 એટલે 75.45 × 10⁻3 મળે. તો એમાંથી એક અંક જમણી બાજુ ખસેડીએ એટલે 10⁻4 થઈ જશે એટલે આપણો આન્સર મળશે 7.545 × 10⁻4 એનો આન્સર પ્રાપ્ત થતો જોવા મળે. એવી જ રીતે 2.5 × 10⁻² માઇનસ 4.8 × 10⁻3 આપણે બાદબાકી કરીશું. તો બાદબાકી માટે પણ આ 10⁻³ ના બે ભાગ પાડીશું 10⁻² × 10⁻1. તો અહીંથી તમે જોઈ શકો 10⁻² કોમન કાઢી લીધા
તો 2.5 માઇનસ 4.8 ઇન્ટુ 10⁻⁻1 એટલે 0.48. એટલે 2.5 માઇનસ 0.48 કરીએ તો 2.02 ઇન્ટુ 10⁻², એવો આપણને આન્સર પ્રાપ્ત થતો જોવા મળે. આપણે એવું ધ્યાનમાં રાખીશું. તો આ રહ્યું વૈજ્ઞાનિક સંકેત કે જેની અંદર છે સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય, ભાગાકાર હોય, કોઈ પણ સંખ્યા હોય, પરંતુ n ઇન્ટુ 10n ના ઘાતાંકીય સ્વરૂપમાં જ છે જે આપણો આન્સર આવતો હોય એને આપણે લખવાનું થાય. બરાબર છે. હવે આના માટેના બીજું જે ઉદાહરણ છે ટેક્સ્ટબુકની અંદર, વિદ્યાર્થી મિત્રો ટેક્સ્ટબુક કાઢો અને ટેક્સ્ટબુકની અંદર આપણે પેજ નંબર 23 ઉપર 1.18 માં ક્વેશ્ચન છે. 1.18 માં જુઓ પ્રશ્ન છે, નીચેનાને વૈજ્ઞાનિક સંકેતમાં દર્શાવો, આવો સવાલ છે. તો એમાં તમે જુઓ પહેલો જ સંખ્યા છે 0.0048. તો શું લખાશે 0.0048 ને? ઓકે, એટલે 4.8 ઇન્ટુ 10⁻³ લખાશે. એવી રીતે 2,34,000 છે, તો 2,34,000 ને કઈ રીતે લખશું? તો 2.34 ઇન્ટુ 10⁵ ના સ્વરૂપે લખીશું. અને 8,008, તો એના માટે કેટલું લખીશું? તો 8.008 ઇન્ટુ 10⁵. અને 500 ને કઈ રીતે લખીશું? તો 5.00 ઇન્ટુ 10². બરાબર. અને લાસ્ટ જે સંખ્યા છે 6.0012, તો એને કઈ રીતે લખીશું? તો એ તો સંખ્યા છે જ n ના સ્વરૂપમાં, કેપિટલ n ના સ્વરૂપમાં. 6.0012 ઇન્ટુ 10⁻0 એવું લખીશું, 10⁻0. ઓકે, તો આ તમારે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ ટેક્સ્ટબુકમાં સ્વાધ્યાયનો પ્રશ્નનો જવાબ એ નોટની અંદર લખવાનો રહેશે. ઓકે, તો વૈજ્ઞાનિક સંકેતમાં, તો પછી આવતીકાલે અર્થસૂચક સંખ્યા વિશે સમજવાના છે. તો એ અર્થસૂચક સંખ્યા શું છે, એના માટેના નિયમો શું છે, એને આપણે આવતીકાલના લેક્ચરની અંદર આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ઓકે, થેન્ક યુ વેરી મચ. સ્ટે હોમ, સ્ટે સેફ.